હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે થર્ડ સેમેસ્ટરના સ્ટુડન્ટ્સ માટે, જે લોકો ડિગ્રીમાં છે. એ લોકો ઘણા બધા ક્વેશ્ચન પૂછી રહ્યા છે કે સર અમારી એક્ઝામ ક્યારે હોઈ શકે છે. હજુ પણ લોકોના ડાઉટ્સ આવી રહ્યા છે. તો જો હું તમને કહી દઉં છું કે ભાઈ એક્ઝામ એક્ઝેક્ટ ડેટ તો તમને GTU સિવાય કોઈ જ ના કહી શકાય, પણ જે રીતે GTU ના સર્ક્યુલર્સ આવેલા છે એના આધારે જે ડેટ્સ આવી છે એ ડેટ્સના આધારે હું તમને એક પ્રિડિક્શન આપી શકું છું. અને આ પ્રિડિક્શન સાચું પણ પડી શકે છે, ખોટું પણ પડી શકે છે, પણ હા, ચાન્સીસ છે વધારે સાચા પડવાના. રાઈટ. એની પહેલા હું અગત્યની વાત કરીશ કે રીલેવલ અનએકેડમી કરીને વેબસાઇટ છે, જેની લિંક નીચે હું આપી દઉં છું ડિસ્ક્રિપ્શન બોક્સમાં. એમાં તમે ફ્રી ઓફ કોસ્ટ આપી શકો છો ટેસ્ટ, અને એ ટેસ્ટ આપવામાં જો તમારા 700 ની ઉપર માર્ક્સ આવે તો તમારી ત્યાં પ્રોફાઇલ બને છે. અને એ પ્રોફાઇલમાં જે કંપનીએ આ રીલેવલ જોડે ટાઈઅપ કર્યું બધી કંપની તમારી પ્રોફાઇલ જોઈ શકે છે, અને એમાં તમને પેકેજ આપી શકે છે, સારી એવી જોબ આપી શકે છે. એક વિશ્વજીત કરીને છોકરો છે, એને અત્યારે હિપ્ટોની અંદર 28.5 લાખનું પેકેજ મળ્યું છે. અને જે તમે આ ફ્રી ઓફ કોસ્ટ ટેસ્ટ આપો છો એમાં જો તમારા સારા માર્ક્સ આવે, ટોપ 1, 2, 3 માં આવો તો તમને એમાં પ્રાઇઝ મળે છે, જેમાં આઈફોન પણ મળી શકે છે, મગ પણ મળી શકે છે. આઈફોન છોકરાને મળે છે, જેનો વિડીયો તમને અત્યારે દેખાતો હશે. અને એમાં અત્યારે ફૂલ સ્ટેક ડેવલપરની પણ જોબ આવે, એ લોકો એનો પણ ટેસ્ટ ચાલુ કરેલો છે. અને આમાં ફૂલ સ્ટેક ડેવલપરમાં તો અપ ટુ 50 લાખ સુધીનું તમને એમાં પેકેજ મળી શકે છે. બહુ જબરજસ્ત કહેવાય. અને અત્યારે હાલમાં બી કરન્ટલી જે ઓપનિંગ જે છે એ બે કંપની અંદર ઓપનિંગ આવેલી છે. એક છે Cars24 અને બીજી છે ક્રેડિટ. ઓકે, જ્યાં બંનેની લિંક પણ નીચે આપી દઉં છું. આમાં તમારે રિક્વાયરમેન્ટ શું છે? તો રિક્વાયરમેન્ટ છે ફક્ત તમારે 18 અબવ હોવા જોઈએ. ડિગ્રી હોય ના હોય કોઈ લેવા દેવા નથી, તમારી પાસે સ્કિલ સેટ હોવી જરૂરી છે. ઓકે. અને તમને લાગતું છે કે સર વારે ઘડી કે મારા વિશે બોલે છે, કેમ કે મને એવી ઈચ્છા છે કે આપણા ગુજરાતમાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સ આની અંદર સિલેક્ટ થાય, કેમ કે બહુ જ સરસ પ્લેટફોર્મ છે, જબરજસ્ત પ્લેટફોર્મ છે. અને એમાં બીજા બધા નોન ગુજરાતી લોકો તો એનો ફાયદો લેવા લાગ્યા છે. તો આપણે ગુજરાતના લોકો આનો ફાયદો લે તો એના જેવું તો એક પણ ના થાય. રાઈટ. તો તમારે 100% આમાં ટ્રાય કરવું જોઈએ. વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. હવે વાત કરીએ આપણે આ એક્ઝામની. તો આ થર્ડ સેમેસ્ટર જે છે ડિગ્રી વાળા, એમાં એ લોકોના એક્ઝામ ફોર્મ આવી ગયા છે. હવે જે એક્ઝામ ફોર્મ આવ્યા છે એ એક્ઝામ ફોર્મની લાસ્ટ ડેટ છે 22 ડિસેમ્બર. એનો મતલબ એમ થઈ ગયો કે તમારે 22 ડિસેમ્બર સુધી તો તમારી એક્ઝામ તો હોય જ ન શકે. દેટ ઇઝ ફોર શ્યોર. રાઈટ. હવે આપણે આગળ વધીએ તો જે થર્ડ સેમેસ્ટરમાં છોકરાઓ છે એ લોકોને હવે બીજા છોકરા તમારી જોડે એડ થયા છે. કયા સ્ટુડન્ટ્સ તમારા એડ થયા છે? તો ડિપ્લોમા ટુ ડિગ્રી વાળા. હવે આ જે ડિપ્લોમા ટુ ડિગ્રી વાળા જે છે એ લોકોના નવા એનરોલમેન્ટ નંબર આવે. આ નવા એનરોલમેન્ટ નંબરનો પણ GTU નો સર્ક્યુલર આવે છે કે થર્ડ સેમ D2D સ્ટુડન્ટ્સને એનરોલમેન્ટ નંબર લેવા માટે અને ફી ભરવા માટેની લાસ્ટ ડેટ છે 20 ડિસેમ્બર. એટલે જ્યાં સુધી ડિપ્લોમા ટુ ડિગ્રી વાળા જ્યાં સુધી એમનો એનરોલમેન્ટ નંબર ના આવે ત્યાં સુધી એ લોકો એક્ઝામ ફોર્મ ના ભરી શકે. એટલે આ જે એક્ઝામ ફોર્મ ભરવાની વાત આવી છે એ ખાલી રેગ્યુલર સ્ટુડન્ટની આવી છે. હજુ ડિપ્લોમા ટુ ડિગ્રી વાળાની તો એક્ઝામ ફોર્મ ભરવાની કોઈ ડેટ આવી જ નથી. એમના ખાલી ફક્ત એનરોલમેન્ટ નંબરની ડેટ આવી છે. એટલે આ એનરોલમેન્ટ નંબરની ડેટ આપણે જોઈએ તો લાસ્ટ ડેટ 20 ડિસેમ્બર છે. હવે આપણે એવું માની લઈએ કે 20 ડિસેમ્બર લાસ્ટ ડેટ છે, તો 4 થી 5 દિવસ લાગે એમના એનરોલમેન્ટ નંબર આવતા. એટલે કે 25 ડિસેમ્બર આપણે માની લઈએ, અને 25 ડિસેમ્બરે GTU નો સર્ક્યુલર આવે કે ભાઈ હવે જે D2D વાળા જે છે એ લોકો પણ તમારે હવે એક્ઝામ ફોર્મ ભરવાનું છે. તો એવું માની લઈએ કે D2D વાળાનું એક્ઝામ ફોર્મની ડેટ આવશે 25 ડિસેમ્બર. એવું માની લઈએ. રાઈટ. તો જો 25 ડિસેમ્બરે એમનું એક્ઝામ ફોર્મની ડેટ આવે તો એ લોકોને પણ એક્ઝામ ફોર્મ ભરવા દેવા માટે 5-6 દિવસ તો આપવા પડે ને. જે રીતે તમને લોકોને 5-6 દિવસ આપ્યા છે તો એ રીતે D2D વાળાને પણ 5-6 દિવસ આપવા પડે. તો એવું માની લઈએ કે 25 ડિસેમ્બરથી એમને એક્ઝામ ફોર્મનું સર્ક્યુલર આવે અને 5 દિવસ આપણે એડ કરી દઈએ, મતલબ કે 31 ડિસેમ્બર સુધી એ લોકોનું એક્ઝામ ફોર્મનું ભરાવાનું ચાલુ રહે. હવે જેવું એક્ઝામ ફોર્મ ભરાય પછી એ લોકોનું એક્ઝામનું ટાઈમ ટેબલ આવે. તો જેવી રીતે આપણે વર્સ્ટ કન્ડિશન ગણીએ, વર્સ્ટ કન્ડિશન તો 5th સેમેસ્ટર વાળાની વર્સ્ટ કન્ડિશન હતી કે એ લોકોને ફક્ત જ્યારે એક્ઝામનું ટાઈમ ટેબલ આવ્યું એના વચ્ચે 10 દિવસની ગેપ હતી. તો આપણે એવું કટ ટુ કટ એવું માની લઈએ કે 31 ડિસેમ્બર જે છે અને 1 જાન્યુઆરી તમારું એક્ઝામ ટાઈમ ટેબલ આવે અને તમને 10 દિવસની તૈયારી કરવા માટેનો સમય આપે, તો એવું માની શકીએ કે આપણે 11 જાન્યુઆરી જે છે એ તમારું એક્ઝામનું ટાઈમ ટેબલ હોઈ શકે. એટલે આપણે એક્સપેક્ટેડ ડેટ માનીએ વહેલામાં વહેલી તો 11 જાન્યુઆરી હોઈ શકે છે. અને જો GTU એવું વિચારે કે ના છોકરાઓને એટલા હેરાન નથી કરવા, તો ઉત્તરાયણ પછી પણ તમારી આ જે ડેટ જે છે એ લાવી શકે છે. એકચ્યુઅલી તમારી 4th સેમેસ્ટરની સ્ટાર્ટિંગ ડેટ 17 જાન્યુઆરી છે. પણ હવે આ બધો કેઓસ થયેલો છે અને આ બધું જે કોરોનાની કન્ડિશનમાં આ બધું જે થયું છે એ તકલીફવાળું કામકાજ છે. અને હજુ પણ આમાં ઘણા બધા છોકરા પૂછી રહ્યા છે કે અમારી ઓનલાઈન એક્ઝામ થશે કે ઓફલાઈન એક્ઝામ થશે. તો આમાં તમારી ફક્ત અને ફક્ત ઓફલાઈન એક્ઝામ થશે. 70 માર્ક્સની એક્ઝામ થશે અને એમાં તમારે 23 માર્ક પાસિંગ માર્ક્સ હશે. ઠીક છે. થેન્ક યુ સો મચ. બાય.